હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે બનાવી લઈશું ઉત્તપમ. માત્ર સૂજીમાંથી જ બની જાય છે ને એકદમ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં આ થોડોક બારીક થી મીડિયમ મતલબ જાડો થોડો સૂજી લીધેલો છે અને ત્યાર પછી આપણે આ 2 વાટકી સૂજી લઈ લઈશું અને એમાં આપણે પોણીથી અડધી વાટકી ખાટું દહીં એડ કરી દઈશું ને થોડું એવું પાણી. આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે જોઈ શકો છો કે આટલું એકદમ મિક્સ થઈ જાય એટલું જ પાણી આની અંદર એડ કરવાનું છે ને 15 થી 20 મિનિટ આપણે ઢાંકીને આને રહેવા દઈશું. મતલબ બાય ડિપેન્ડ જો તમારો રવો મતલબ સૂજી જે પ્રમાણે હશે એ પ્રમાણેમાં પાણી ઓબ્ઝર્વ કરશે. એટલે થોડું થોડું પાણી એડ કરતા રહીશું. મતલબ અત્યારે આપણે આટલું જ પાણી એડ કરશું અને ઢાંકીને રહેવા દઈશું ને ત્યારબાદ આપણે જ્યારે બનાવીશું એ ટાઈમ પર જો પાણીની જરૂર પડે તો થિકનેસ હોય તો એ ટાઈમ પર તમે પાણી ઉમેરી શકો. હવે અહીંયા ઢાંકીને હું 20 મિનિટ માટે રેસ્ટ આપીશ અને ત્યાર પછી આપણે બનાવી લઈશું શેજવાન ચટણી. મતલબ શેજવાન સોસ ચટણી, જે પીઝા સોસ આવે છે એ સોસ. હવે મારી પાસે ટામેટા કેચઅપ છે, શેજવાન નથી, તો હું ઘરે બનાવી રહી છું. તો આ રીતે તમે શેજવાનનો ટેસ્ટ આપી શકો. તો અહીંયા ગ્રીન ચીલી સોસ, રેડ ચીલી સોસ અને થોડા એવા ચીલી ફ્લેક્સ 1 ચમચી મતલબ, અને ગાર્લિક. તો ગાર્લિકને આપણે 7 થી 8 કળી લઈ લસણની અને આને ખમણીથી ખમણી લઈશું. એકદમ શેજવાન સોસ મતલબ શેજવાન ચટણી હોય ને એવો જ તમારો આ સોસ બનીને તૈયાર થઈ જશે. તો ક્યારેક પણ જો તમારી પાસે એ ન હોય તો આ રીતે બનાવી અને એ જ ટેસ્ટ સેમ ટુ સેમ એક વખત ટ્રાય જરૂરથી કરજો અને પછી મને કહેજો કે ના, કેવો બન્યો આ સોસ. તો આ રીતે મેં ગાર્લિકને બરાબર ખમણી લીધું છે અને ત્યાર પછી છે ને આપણે મરીનો પાવડર મતલબ શેજવાન ચટણી તો તમે ખાધી જ હશે, પીઝા સોસ એ ટેસ્ટ પ્રમાણે એ અકોર્ડિંગ તમારે આમાં બધા મસાલા એડ કરવાના છે. જોઈ શકો છો એકદમ પીઝા સોસ બનીને તૈયાર છે. તો એવું નથી કે આપણી પાસે એ નથી તો શું, મતલબ થોડું દિમાગ લગાવીને તમે એ પણ બનાવી શકો ઘરના જ મસાલામાંથી. અને થોડું એવું કલર માટે મેં અહીંયા કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કર્યો છે અને બરાબર આને મિક્સ કરી લઈશું. ને ત્યાર પછી તમે આને ટેસ્ટ કરશો ને ત્યારે મને કહેશો કે ના, એકદમ પરફેક્ટ. એટલે એકવાર ટ્રાય જરૂર કરજો અને પછી મને કહેજો કે કેવો બન્યો આ સોસ. હવે આ કોઈ પણ ફૂડની અંદર તમે ઉપયોગ કરી શકો. હવે આપણે આ રવાને ખોલી લઈશું અને જોઈ શકો છો આપણો રવો એકદમ જ સરસ પ્લફી થઈ ગયો છે, મતલબ આથો આવી ગયો છે. અને હવે બનાવવા માટેની આપણે પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા મેં પાણીની જરૂર છે, તો જેટલી પણ પાણીની જરૂર હોય એટલું આપણે પાણી એડ કરી દેવું અને આને બરાબર એકદમ એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરતા રહીશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરી દઈશું અને બરાબર આને પાછું મિક્સ કરી લઈશું. હવે આમાં મીઠું એડ કરી બરાબર મિક્સ કરી થોડીવાર સાઈડ પર રહેવા દઈએ અને બાકીની તૈયારી કરી લઈએ. હવે આમાં આપણે જેટલી થિકનેસ રાખવાની છે આ ખીરાની એટલું આપણે પાણી એડ કરી દઈશું અને ત્યાર પછી આ મીઠા સોડા, તો મેં અહીંયા ટાટાના સોડા લીધેલા છે, આટલા એડ કર્યા છે અને એકદમ પ્લફી તૈયાર છે એવું આપણું આ ઉત્તપમનું બેટર. આમાંથી તમે ઈદડા પણ બનાવી શકો અને ઇડલી પણ બનાવી શકો, પણ આપણે અહીંયા ઉત્તપમ બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો આટલું થિકનેસ રહેશે. હવે અહીંયા એકદમ ઓલ્ડ મતલબ જૂનો છે નોનસ્ટિકી તવો મેં લીધો છે ને એમાં થોડું એવું બટર એડ કર્યું છે. ત્યાર પછી આપણે આ બેટર એડ કરી દઈશું ને થોડું એવું હળવા હાથે આને પાથરી દઈશું. મતલબ આપમેળે જ એનો શેપ લઈ લેશે અને ત્યાર પછી આપણે જે સોસ બનાવ્યો એ એડ કરીશું. થોડા ઓનિયનની નાની નાની કતરન, થોડી મરચીની કતરન અને થોડી ટામેટાની. આમાં તમે અલગ અલગ કોઈ પણ વેજીટેબલ્સ અથવા તો પનીર છે, ચીઝ છે એડ કરી શકો. મેં એડ નથી કર્યું અને આને થોડી જ વારમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે પલટાવી લઈશું અને ઉપરથી પણ આપણે સાઈડમાંથી પણ અને ઉપરથી પણ આ રીતે બટર લગાવી લઈશું. તમે તેલમાં પણ બનાવી શકો અને તૈયાર છે આપણું આ ઉત્તપમ. આવી જ રીતે આપણે બધા ઉત્તપમ બનાવી લઈશું. એકદમ ટેસ્ટફુલ બને છે અને જે સોસ બનાવ્યો એ તો એકદમ લાજવાબ, મતલબ પીઝા સોસ શેજવાન ચટણી.
સેજવાન ચટણી, સેજવાન સોસ પણ ભૂલાવી દે એવો તમારો આ સોસ બનશે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને કેવી લાગે છે તમને મારી રેસીપી ચોક્કસ જણાવજો. અને જો મારા વિડીયો ગમતા હોય, મારી રેસીપી ગમતી હોય તો કોઈ પણ જગ્યાએ મતલબ તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.